विद्यार्थी मित्रों, स्वामी विवेकानंद विद्यालय में आपनु स्वागत छे। आज आप धोरण सिक्स एटले के धोरण छ अने इंग्लिश नी एग्जाम नु आपणे रिविजन करीशु। आपणा चेप्टर छे वन एंड टू, यूनिट वन एंड यूनिट के रिविजन में प्रश्नों जवाब आग करवाना है। आग आप पेरेग्राफ जो कि आ पेरेग्राफ में शोधी प्रश्नों जवाब करवाना था। नीचेना प्रश्नों जवाब माटे साचो विकल्प चौरस में लखो। खाली जगह इज रोअरिंग एटले के कौन गर्जना करे छे? सी लायन। कौन गर्जना करे छे? तो के लायन। सेकंड क्वेश्चन छे कैमल इज ऑल्सो नोन एज, तेने शू कहवाय? तो किंग ऑफ फॉरेस्ट, किंग शीप ऑफ डेजर्ट, किंग ऑफ शीप ऑफ फॉरेस्ट के किंग ऑफ फॉरेस्ट। तो आ बधा माथी कयो आंसर आवशे के कैमल ने आपणे शू कहीए छे? तो कयो आंसर आवशे? डी, शीप ऑफ द डेजर्ट। शू जवाब आवशे? शीप ऑफ द डेजर्ट। थर्ड क्वेश्चन छे लायन इज ऑल्सो ऑन एस, तो आपणे लायन ने शू कहीए? पहला कैमल ने शू कहीए छे? शीप ऑफ द डेजर्ट। एवी रीतना लायन एटले के सी ने शू कहीए छे? तो ए किंग ऑफ द फॉरेस्ट, शीप ऑफ द फॉरेस्ट, किंग ऑफ द डेजर्ट अने शीप ऑफ द डेजर्ट। तो एमां पण कयो जवाब आवशे? ए किंग ऑफ द फॉरेस्ट। कयो जवाब आवशे? जंगलनो राजा कोने कहेवाय? तो के लायन एटले सी ने कहेवाय छे। तो सी ने शू कहेवाय छे? किंग ऑफ द फॉरेस्ट। फोर क्वेश्चन छे तो लायन कैन रन एटले केटलू दौड़े छे? तो एना ऑप्शन छे 80 मीटर पर हर, 80 किलोमीटर पर मिनिट, 80 किलोमीटर पर हर अने 80 मीटर्स पर मिनिट। तो शू आवशे? बी 80 किलोमीटर पर अवर्स। आगळ फाइव क्वेश्चन छे कैमल्स फीट आर, तो कैमल एटले ऊंट, ऊंटना पग केवा छे? तो शू आवशे? डी थीन एंड पेरिट, थी कैन पेडिट। शू आवशे? थी कैन पेडिट। सिक्समो क्वेश्चन छे द कैमल कैन स्टोर वॉटर फॉर, खाली जगह एटले ऊँट आपणे आगळ भणी गया के वॉटर एटले के पाणीनो संग्रह करे छे, तो केटला समय माटे? तो शू आवशे? बी वीक, एक वीक माटे પાણીનો સંગ્રહ કરે છે। આગળ ક્વેશ્ચન છે બીજો, આપણે વિકલ્પો લઈશું તો મહારાજા વોન્ટેડ ફોર ધ ગેસ્ટ, મહારાજા શું કરાવે છે? તો એમના જે ગેસ્ટ આવેલા હતા એના માટે શું બનાવડાવે છે? તો કે સ્વીટ ડીશ, સ્પાઇસી ડીશ, સાઇડ ડીશ કે બેસ્ટ ડીશ? તો શું આવશે આન્સર? ડી બેસ્ટ ડીશ। શું આવશે આન્સર? ડી बेस्ट डिश। इज ऑल्सो पॉप्युलर तमिलनाडु, उत्तर प्रदेश, श्रीलंका के मध्य प्रदेश? तो आंसर क्यों आवशे? ए तमिलनाडु। क्यों आंसर आवशे? ए तमिलनाडु। सेवन क्वेश्चन अवियल कम फॉर, तो शू आवशे? सामाथी बन्यु छे? तो बास्केट ऑफ ड्राई फ्रूट, बास्केट ऑफ वेस्ट, बास्केट ऑफ फ्रूट अने नॉन ऑफ दीस। तो शू आवशे? सी बासामाथी बनी के जे बास्केट में वेस्ट एमाथी आ वनगी बनी, एटले शू आवशे? सी बास। हवे आगळ क्वेश्चन छे ध कूक वॉज, खाली जग्या एटले के कोण हतुं कूक रसोईયો એમ? તો શું આવશે? બી ભીમા। અર્જુન પણ નહોતો, યુધિષ્ઠિર પણ નહોતો અને વર્ણ પણ નહોતો, કોણ હતું? બી ભીમા, એટલે કૂક વોઝ અ ભીમા। શું આવશે? કૂક વોઝ અ ભીમા। આગળનો ક્વેશ્ચન છે ધ કિંગ વોઝ, ખાલી જગ્યા, તો
એ છે વિક્રમાદિત્ય, રાજા ભોજ, વિરાટા અને મહારાણા પ્રતાપ. તો આમાંથી શું આવશે? કિંગ વોઝ અ વિરાટા. કિંગ વોઝ અ વિરાટા, એનું કિંગનું નામ શું હતું? વિરાટા. આગળનો ક્વેશ્ચન, ખાલી જગ્યા વોઝ કન્ફ્યુઝ. કોણ કન્ફ્યુઝ થયું? તો ગેસ્ટ, કિંગ, પંડવાસ કે કુક. તો શું આવશે? કુક. બી કુક વોઝ કન્ફ્યુઝ. કુક વોઝ કન્ફ્યુઝ. ચાલો આગળનો ક્વેશ્ચન છે, ટ્રુ એન્ડ ફોલ્સ. તો ધ કુક મેડ ન્યૂ ડીશ યુઝિંગ ધ વેજીટેબલ સ્ક્રબ્સ. તો સાચું કે ખોટું? તો શું આવશે? કે જે વેજીટેબલ હતા તેમાંથી એને નવી ડીશ બનાવી. તો ટ્રુ એટલે કે સાચું. શું આવશે જવાબ? ટ્રુ એટલે કે સાચું. આગળનો ક્વેશ્ચન છે, નો બોડી લાઈક ધ ન્યૂ ડીશ અવિયર. તો શું આવશે? ફોલ્સ. શું આવશે? ફોલ્સ. થર્ડ ક્વેશ્ચન છે, ધ કિંગ વોઝ હેપી ટુ શું ધ વેસ્ટ ઇન ધ બાસ્કેટ. એટલે કે રાજા એ વેસ્ટ વસ્તુ જોઈને ખુશ થયો. તો કોઈ બી માણસ વેસ્ટ જાય તો ખુશ થાય? તો કે નો. એટલે શું આવશે? ફોલ્સ. શું આવશે? ફોલ્સ. હવે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. ધ કુક મેડ અ ન્યૂ ડીશ યુઝિંગ ધ વેજીટેબલ. તો શું આવશે? ટ્રુ. શું આવશે? ટ્રુ. સેકન્ડ છે, નો બોડી લાઈક ધ ન્યૂ ડીશ અવિયલ. તો શું આવશે? ફોલ્સ. શું આવશે? ફોલ. થર્ડ ક્વેશ્ચન છે, કેમલ ઇઝ કિંગ ઓફ ધ ફોરેસ્ટ. એટલે એ જંગલનો રાજા કહેવાય છે ઊંટને. તો ના, રોંગ. તો શું આવશે? ફોલ્સ. શું આવશે? ફોલ્સ. હવે આગળનો ક્વેશ્ચન છે, એક્ટિવિટી આગળ. તો ક્વેશ્ચન આપેલા છે, એના એક કે બે વાક્યમાં જવાબ લખવાના છે, એ શબ્દમાં જવાબ લખવાના છે. તો હુ કેન ઈટ લોટ ઓફ ફૂડ એટ ટાઈમ. એક જ ટાઈમમાં આટલું બધું ખાવાનું કોણ ખાય છે? તો શું આન્સર આવશે? કેમલ. કોણ આવશે? CAML. કેમલ. શું આવશે? કેમલ. વોટ કેન નોટ હર્ટ કેમલ ફીટ. તો એને શું નથી કરતું? તો હોટ સેન્ડ, એટલે કે એને ગરમ રેતી દાતી નથી. શું નથી થતું? તો હોટ સેન્ડ. થર્ડ ક્વેશ્ચન, હુ કેન રન ફાસ્ટ ઇન અ ડેઝર્ટ. એટલે રણમાં કોણ ફાસ્ટ દોડે છે? તો કોણ આવશે? કેમલ. CAML. કેમલ. શું જવાબ આવશે? કેમલ. વોટ કેન નોટ ડિસ્ટર્બ ધ કેમલ. એટલે કોણ ઊંટને ડિસ્ટર્બ નથી કરતું? તો હોટ સેન એન્ડ થોર્ન, એટલે કે ગરમ રેતી અને કાંટા, કોઈ પણ વસ્તુ એને ડિસ્ટર્બ કરતી નથી. વેર કેન ધ કેમલ સ્ટોર વોટર. તો કેમલ શું કરે છે? ક્યાં સ્ટોર કરે છે પાણીને? તો સ્ટમકમાં. ક્યાં આગળ? સ્ટમકમાં. એટલે કે એ પોતાનું પાણીનો સંગ્રહ સ્ટમક એટલે કે પેટમાં કરે છે. કેમલ સ્ટોર ફૂડ ઇન હિઝ હમ્પ. તો કઈ જગ્યાએ સ્ટોર કરે છે ફૂડનો? હમ્પમાં. કઈ જગ્યાએ કરે છે? હમ્પમાં. ચાલો આગળ ક્વેશ્ચન જોઈએ, નીચેના શબ્દના વિરોધી શબ્દ આપો. કયા શબ્દ આપવાના છે વિરોધી શબ્દ? તો ફાસ્ટનું સ્લો. ફાસ્ટનું સ્લો. લેફ્ટનું રાઈટ. લેફ્ટનું રાઈટ. કેનનું કેન નોટ. કેનનું કેન નોટ. ઇઝીનું હાર્ડ. ઇઝીનું હાર્ડ. ફ્રેન્ડનું ઇનેમી. ફ્રેન્ડનું ઇનેમી. સ્ટ્રોંગનું વીક. સ્ટ્રોંગનું વીક. બિલ્ડનું ડિસ્ટોરી. બિલ્ડનું ડિસ્ટોરી. બિલ્ડનું ડિસ્ટોરી. કોસ્ટલીનું ચીપ. કોસ્ટલીનું ચીપ. લોંગનું શોર્ટ. લોંગનું શોર્ટ. આ બધા શું હતા? આપણા વિરોધી શબ્દ. હવે આગળનો ક્વેશ્ચન છે, કૌંસમાં આપેલા શબ્દમાંથી સાચો શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કોઈ પણ એક શબ્દ છે એના બે અર્થ થાય છે. ઉચ્ચાર બંનેનો સરખો થાય પણ અર્થ બંનેના
જુદા જુદા થાય છે. તો આપણે એના માટે આગળ ભણીએ. ધેર આર ખાલી જગ્યા ઓરેન્જ ઇન ધ બાસ્કેટ. બાસ્કેટમાં ઓરેન્જ કેટલા છે? તો કયો આ એઇટ આવશે? ઈઆઈ જી એચ ટી કે એ ટી? તો એઇટ એટલે ખાવું અને એઇટ એટલે આઠ. તો કઈ એઇટ આવશે? ઈઆઈ જી એચ ટી. પછી ખાલી સેકન્ડ છે, ખાલી જગ્યા ફ્રેન્ડ આઈ વિલ કમ પુને ટુમોરો. તો કયો ડીઆર આવશે? ડીઈ એ આર કે ડી ડબલ ઈ આર? તો શું કયો આન્સર આવશે? ડીઈ એ આર, ડીઅર ફ્રેન્ડ. આપણે કોઈ પણ માણસને આપણા નજીકના વ્યક્તિ માટે કયો શબ્દ આપ્યો છે? ડી, ડીઅર. હવે થર્ડ ક્વેશ્ચન છે, લાસ્ટ ખાલી જગ્યા દે વેન ટુ ધ પિકનિક. ક્યાં જવાના છે? પિકનિક. પણ ડબલ્યુ ડબલ ઈ કે વી કેટલે અઠવાડિયું અને ડબલ્યુ ઈ એ કે વી કેટલે નબળું. તો આપણે પિકનિક જવા માટે કયા વીકનો ઉપયોગ કરીશું? ડબલ્યુ ડબલ ઈ કે વી કેટલે અઠવાડિયું. લાસ્ટ કયા અઠવાડિયે જવાના હતા? ક્યાં જવાના હતા? પિકનિક. ફોર ક્વેશ્ચન છે, ખાલી જગ્યા ક્લાસ ટીચર ઇઝ કમિંગ નાવ. એટલે અત્યારે અમારા ક્લાસ ટીચર ક્લાસમાં આવ્યા. તો કયું અવર આવશે? એચ ઓ યુ આર કે યુ ઓ યુ આર? તો શું આન્સર આવશે? ઓ યુ આર. આગળનો ક્વેશ્ચન છે, ધેર આર મેની બોટ્સ ઇન ધ ખાલી જગ્યા. તો બોટ એટલે કે હોડી નાવડી એ બધું ક્યાં હોય છે? તો એસ ડબલ ઈ સી એટલે જોવું અને એસ ઈ એ સી એટલે દરિયો. તો કયો આન્સર આવશે? એસ ઈ એ. કયો આન્સર આવશે? એસ ઈ એ સી આવશે. આગળનો ક્વેશ્ચન છે, મોમ આઈ એમ ખાલી જગ્યા પ્લેઇંગ કાર્ડ. એટલે મમ્મીને શું કહે છે? કે હું અહીંયા રમું, કાર્ડથી રમું છું. તો કયો હિયર આવશે? એચ ઈ આર ઈ કે એચ ઈ એ આર? તો શું આવશે? એચ ઈ આર ઈ. શું આવશે? એચ ઈ આર ઈ, હિયર આવશે. આગળનો ક્વેશ્ચન છે સેવન, ડુ યુ ખાલી જગ્યા અબાઉટ એલિફન્ટ. તો એમાં નો આવશે કે નો આવશે? તો કયું આવશે? કે એન ઓ ડબલ્યુ કે એન ઓ ડબલ્યુ? તો શું આવશે? કે એન ઓ ડબલ્યુ. એટલે કે આપણે હાથી વિશે જાણ્યું, નો એટલે જાણવું. ઓ, આઠમો ક્વેશ્ચન, ઓ લુક ખાલી જગ્યા ધ બ્યુટિફુલ પિક્ચર. એટલે સુંદર ચિત્ર જોયું. જોયું માટે કયો સી આવશે? એસ ડબલ ઈ સી એટલે જોવું. કયો સી આવશે? એસ ડબલ ઈ. આગળ જોઈએ આપણે નાઇન ક્વેશ્ચન, તો ધારા ખાલી જગ્યા એપલ. તો શું આવશે? ધારા ખાલી જગ્યા એપલ્સ. તો શું આવશે? ધારા એટ એપલ્સ. એટલે એમાં કયો એટ આવશે? ઈ આઈ જી એચ જીની જગ્યાએ એ ટી ઈ. કયો એપલ આવશે? એ ટી ઈ. ચાલો હવે આપણે આગળનો, આ હતા આપણા ડબલ, ઉચ્ચાર એક જ અને અર્થ ડબલ થાય એવા શબ્દોવાળી ખાલી જગ્યા. હવે આગળનો ક્વેશ્ચન જોઈશું, ઉદાહરણ પ્રમાણે નીચેના વાક્યને પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવો. આ એ બેઠું આવે એવું જરૂરી નથી, પણ આ રીતે પ્રશ્નાર્થ વાક્ય બનાવી શકાય છે. તો ટીના હેઝ અ ન્યૂ બાઇસિકલ. તો શું આપણે કેવી રીતના કરવાનું છે? પહેલાં કયો પ્રશ્ન, કયો સ્પેલિંગ આવશે? તો કે હેઝ અ ટીના ન્યૂ બાઇસિકલ, એટલે કે ટીના પાસે નવી સાયકલ છે. તો આ રીતે એના પ્રશ્નાર્થ વાક્ય બનાવી શકાય છે. સેકન્ડ ક્વેશ્ચન, ચાલો આપણે, તો પ્લીઝ ગીવ મી સમ કાર. તો એના માટે આપણે પ્રશ્નાર્થ વાક્ય કેવી રીતના બનાવવાના છે? કેન યુ ગીવ મી સમ કાર, એટલે તમે મને તમારો કાર્ડ આપો છો, એટલે એના માટે આખો વાક્ય બદલાઈ જશે. કેન યુ ગીવ મી સમ કાર, એટલે તમે તો કડ એટલે દહીં, કડ એટલે દહીં. તો તમે મને થોડુંક દહીં આપો છો એમ, એ રીતે દહીં માંગે છે. માય પ્રોજેક્ટ ઇઝ રેડી. હવે આગળ, માય પ્રોજેક્ટ ઇઝ રેડી. તો માયની જગ્યાએ શું આવશે? ઇઝ યોર પ્રોજેક્ટ રેડી. શું આવશે? ઇઝ યોર પ્રોજેક્ટ રેડી. પ્રશ્નાર્થ ચિહ્ન પાછળ મૂકવાનું ભૂલવાનું નહીં. આપણે કોઈપણ વાક્યને પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ તો પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવાનું ભૂલવાનું નહીં.
I will buy this picture. I will buy this picture. तो एनो प्रश्न तो के शू बन से Will you buy this picture? Will पछी I नी जगह शू आव से you buy this picture अने छेले शू आव से प्रश्नार्थ चिन्ह पाछर शू आव से प्रश्नार्थ चिन्ह I have five balls in my bag. तेमा शू आव से Have you five ball in your bag? એટલે કે તમારી બેગમાં પાંચ બોલ છે તો શું આવશે હેવ યુ ફાઈવ બોલ ઇન યોર બેગ તમારી બેગમાં પાંચ બોલ છે આગળનો ક્વેશ્ચન છે ગીવ મી ધ સ્ટેટોસ્કોપ એટલે તમારું સ્ટેટોસ્કોપ આપો એટલે માંગે છે તો શું આવશે કેન યુ ગીવ મી ધ સ્ટેટોસ્કોપ કેન યુ ગીવ મી ધ સ્ટેટોસ્કોપ એટલે આ રીતે આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવી શકાય છે આગળ આપણે ઉદાહરણ જોઈએ તો એકાદ વાક્ય એ રીતે પણ લઈ શકાય કે રમેશ હેઝ અ ન્યૂ સ્કૂટર તો હેઝ રમેશ ન્યૂ સ્કૂટર આ રીતે આપણે ઉદાહરણ દ્વારા કોઈ પણ શબ્દને પ્રશ્નાર્થ વાક્ય બનાવી શકીએ છીએ તો આ હતું આપણું ધોરણ 6ના ઇંગ્લિશ વિષયનું રિવિઝન તો તમને બધાને સમજણ પડી ગઈ હશે Thank you.